હા, મારું નામ ચિમનભાઈ છે, ચિમનભાઈ રામજીભાઈ માકડિયા. હાલ બેંગ્લોર છું. બેંગ્લોરથી જ હું આ ટ્રીટમેન્ટ કરવા માટે રાજકોટ આવ્યો હતો, આત્મીનીમમાં. મને થોડોક બીપીનો પ્રોબ્લેમ હતો અને થોડીક સાયટિકાની અસર હતી. તો મેં બીપી અહીં આવીને મપાયું, 160 આવ્યું. 2 દિવસ ટ્રીટમેન્ટ લીધા પછી 145, 150 આવી ગયું. ચોથે દિવસે 120 આવી ગયું ને લો બીપીમાં 80% આવી ગયું. એટલે બીપી મારું નોર્મલ થઈ ગયું. બીજા નંબર મને સાયટિકાની થોડીક અસર હતી. એ જે મેં આ ડૉક્ટર સાહેબે મને ટ્રીટમેન્ટ આપી, જે એક્યુપંચર આપ્યું, બોડી ખેંચી બેલ્ટ ઉપર મને એ બધું કરાવ્યું. તો એમાં મને અત્યારે 95% રાહત છે. બાકી બીજું અહીંનું ક્લાઇમેટ, અહીંની હવામાન, અહીંનું ફૂડ, અહીંની એક્સરસાઇઝ એ મને બહુ અનુકૂળ આવી ને મજા આવી. એટલે એકવાર અહીં આવવા જેવું ખરું. ને હું નેક્સ્ટ, આજે મારું પૂરું થઈ છે, હું નેક્સ્ટ દિવાળી પછી પાછા 15 દિવસનો પ્રોગ્રામ કરું છું કે અમે 2 માણસ પાછા આવીએ, 15 દિવસ અમે પાછી ટ્રીટમેન્ટ લઈ લઈ. એકદમ બોડી આપણું ક્લીન થઈ જાય. આપણને બહારથી એવું લાગે આપણને કાંઈ રોગ નથી, પણ એકચ્યુઅલી અંદર કેટલો સરો છે આપણને ખબર નથી પડતી. એ હું આવ્યા પછી મને ડૉક્ટરે કીધું, એટલે પછી મને ખબર પડી કે આપણે અંદર ખરેખર એક વર્ષમાં એકવાર તો આ ટ્રીટમેન્ટ કરાવવી જ જોઈએ. એ આત્મીનીમમાં જ અમે ઘણી જગ્યાએ, હું બેંગ્લોરમાં જિંદાલ બી છે, છતાંય એના કરતાં મને આ મેં ચોઈસ કર્યું રાજકોટ. સ્પેશિયલ આ ટ્રીટમેન્ટ કરવા માટે બેંગ્લોરથી હું આવ્યો ને પાછો હું પરમ દિવસે બેંગ્લોર જતો રહેવાનો છું. ઓકે, બાય.